સવારમાં કંઈક નવું ખાવાનું મન થતાં જ ઝટપટ બની જતી એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ફરાળી કટલેટ બનાવીશું. સ્વાગત છે તમારું શિલ્પા ભીમાણી કિચનમાં. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આ કટલેટ કેવી રીતે બનાવી તે રેસીપી જોવા માટે અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો કટલેટ બનાવવા માટે સૌપ્રથમ 1 વાટકી પલાળેલા સાબુદાણા લીધેલા છે. સાબુદાણાને 4 થી 5 કલાક સુધી પલાળીને લીધેલા છે. પછી તેમાં 1 વાટકી બાફેલા બટેટાને ખમણીને લીધેલા છે. બટાકાને ખમણીને લેવાથી તેમાં એક સરખી રીતે મેશ થઈ જાય છે, તેમાં બટાકાના ટુકડા રહેતા નથી. પછી તેમાં 1 વાટકો સિંગદાણાનો ભૂકો લીધેલો છે અને 1 વાટકી રાજગરાનો લોટ લીધેલો છે. પછી તેમાં 1 ચમચી મરી પાવડર અને 1 મોટી ચમચી મરચાં અને આદુની પેસ્ટ લીધેલી છે. પછી તેમાં ઉપરથી લીલા ધાણા ઉમેરી આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું અને લોટ બાંધીએ તે રીતે આ બધી વસ્તુને બાંધી લેશું. તેમાં પાણીનો ઉપયોગ કરશું નહીં. જો પાણી ઉમેરશું તો લોટ આપણો એકદમ ઢીલો થઈ જશે. પછી હાથને તેલવાળા કરી આ લોટને એકદમ સરસ રીતે ચીકણો કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે એક સરખી કટલેટ વાળી લેશું. તમને જે શેપની કટલેટ ગમતી હોય તે રીતની આછી અને સરસ એવી કટલેટ બનાવીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બધી કટલેટ વાળી અને તૈયાર કરી લીધેલી છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આપણી કટલેટ આ રીતે વાળીને તૈયાર થઈ ગયેલી છે. હવે આ કટલેટને આપણે તેલની અંદર તળીશું. તેલમાં તળવા માટે તેલને સરસ રીતે ગરમ થઈ ગયા પછી ફ્લેમને આપણે મીડિયમ કરી લેશું અને બધી કટલેટને ઉમેરી દેશું. જ્યાં સુધી નીચેથી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી કટલેટને આપણે ઉથલાવીશું નહીં, જેથી કરી તેલની અંદર કટલેટ આપણી છૂટી ન પડી જાય. તો તમે જોઈ શકો છો આપણી કટલેટ સરસ રીતે તળાઈ રહી છે. આ રીતે ક્રિસ્પી ન થાય ત્યાં સુધી મીડિયમ આંચ ઉપર આપણે આ કટલેટને તળીશું. તો આપણી કટલેટ તળાઈ અને સરસ રીતે બની ગઈ છે. તો આ રીતે કટલેટનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે કટલેટને તળીશું. આપણી આ ટેસ્ટી અને ક્રિસ્પી ફરાળી કટલેટને તમે દહીં અથવા ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટમાં એકદમ સરસ ટેસ્ટી એવી કટલેટ. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આવી રીતે નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.